गणेश चौथ भादरवा सुद चौथ ने गणेश चौथ कहेवामां आवे छे। गणपतिनुं आ व्रत करनारे भादरवा सुद एकमथी घरमां वाद्य गाते गणपति देवनी स्थापना करवी, रोज गणपतिनुं पूजन करवुं, गणपतिनी पवित्र कथा कहेवी ने सांभळवी, आ व्रतमां मीठावाळी चीज खावी नहीं, गणपतिने लाडू तथा मालपुआनुं निवेद धरावुं, भोजन करती वेळा बोलवुं नहीं, चौथने दिवसे रात्रे भजन कीर्तन करी चंद्र दर्शन करवुं, दर्शन न करवाथी कलंक चोटे छे एवं कहेवाय छे। आ व्रत करनार उपर गजानन प्रसन्न रहे छे। ब्रह्माजी ने एक वक्त खबर पड़ी कि गणपतिजी अष्टसिद्धि ने वर्या छे, तेथी तेमनी पासे वरदान लेवा तेओ गणपति पासे जईने कहेवा लाग्या, हे गजानन, सृष्टिनु सर्जन करती वेळा क्यारेक विघ्न आवे छे त्यारे मारी मती मुझाई जाय छे, तो मारा ए कार्यमां विघ्न ना आवे एवं वरदान आपो। गणपतिए कह्युं, मारू वरदान छे के तमारा कार्यमां अंतराय नहीं आवे, विघ्न आवशे तो ते दूर थई जशे। एक वेळा गणपति ब्रह्मलोकथी कैलास जई रह्या हता, एटलामां चंद्रनी नजर गणेश पर पड़ी। गणपतिनी मोटी फांद, लांबी सूंढ अने गोळ मटोळ देह जोई चंद्र खड़खड़ाट हसवा लाग्यो અને તેમની મસ્કરી કરવા લાગ્યો। આથી ગણપતિજી ચંદ્ર ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને કહ્યું, ચંદ્ર, તારામાં વિધિએ ખરેખર અનહદ રૂપ ભર્યું છે, તું ખરેખર રૂપાળો છો, પણ એથી કાંઈ બીજાના રૂપની હાંસી કરાય નહીં, રૂપની ખુમારીમાં બીજાની ઠેકડી કરનાર અજ્ઞાની છે, તે આજે મારી ઠેકડી કરી છે, તેથી તેના ફળરૂપે તને શ્રાપ આપું છું કે આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારું મુખ નહીં જુએ, અને જે કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર સંકટ ઉતરશે, અણધાર્યા કષ્ટ આવી પડશે। ગણપતિનો શ્રાપ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યો, એ તો બીકનો માર્યો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો, આથી ચારેકોર અંધકાર છવાઈ ગયો અને દેવલોકમાં હાહાકાર મચી ગયો। ત્રિલોકમાં ચિંતા થવા લાગી, હવે અજવાળી રાત આવશે નહીં, રોજ રોજની અંધારી રાતો કેમ વેઠાશે। દેવો, ગંધર્વો, ઋષિઓ સૌ વિચારમાં પડ્યા, નિવારણ માટે સૌ દેવો બ્રહ્માજી પાસે ગયા। બ્રહ્માજી કહે, ગણેશજીના શ્રાપના નિવારણ માટે શંકર અને વિષ્ણુ કોઈ સમર્થ નથી, હવે તો ગમે તેમ કરી ગણેશજીને મનાવો તો જ શ્રાપ નિવારણનો માર્ગ જળશે। બધા દેવો મહાદેવજી પાસે ગયા ને પૂછ્યું, પ્રભુ, કૃપા કરીને અમને જણાવશો કે ગણેશજીને પ્રસન્ન કરવા સા ઉપાયો કરવા। મહાદેવજી કહે, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં એમને પ્રસન્ન કરવા માટે એમનું ગણેશ ચોથનું વ્રત કરવું જોઈએ। આ વ્રત સી રીતે કરાય? મહાદેવજી બોલ્યા, આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું હોય છે। ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવવી, ગણપતિની સ્થાપના કરવાની અને વિધિવત તેમની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ કરીને એમને ધરાવવાના, ચોથના દિવસે સંધ્યાકાળે ગણપતિજીની મૂર્તિ વાત્ય ગાત્ય નદીએ લઈ જઈ જળમાં પધરાવવાની, આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવા। આ વ્રત ભક્તિપૂર્વક કરવામાં આવશે તો ગણપતિજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે। દેવોએ આ સંદેશો ચંદ્રને પહોંચાડ્યો। ભાદરવો મહિનો બેસતા ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું, ગણપતિની વિધિવત પૂજા કરી પ્રાર્થના કરવા માંડી, હે ગણપતિ દાદા, મારાથી ભૂલમાં જે કાંઈ આડું અવળું બોલાઈ ગયું તેનો હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે, આપ તો દયાળુ છો, મને ક્ષમા કરો અને આપના શાપમાંથી મુક્ત કરો। ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા, તેઓ ચંદ્રને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાઈ ગઈ, તેથી હું પ્રસન્ન થયો છું અને મારા શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે, પણ તારા વ્રતના પ્રભાવે હું તારો શ્રાપ જરા હળવો બનાવું છું। જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્ર દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નડશે નહીં, પણ જો કોઈ બીજના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે। એ કલંકને દૂર કરવા માટે જે કોઈ મારું ગણેશ ચોથનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા ઉતરશે। હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર અને કથા સાંભળનાર સૌ કોઈને ફળજો અને સુખ શાંતિ તથા સમૃદ્ધિ આપજો।